વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 ની અંદર ચેપ્ટર નંબર 2 ની ચર્ચા કરી રહ્યા હતા. એની અંદર સ્વાધ્યાયની અંદર દાખલા નંબર 26 કિલો બોલ્યા છે, દાખલા નંબર 26 તરફ. તો દાખલા નંબર 26 શું કહે છે સમજો. એક સમાંતર પ્લેટ કેપેસિટરની દરેક પ્લેટનું ક્ષેત્રફળ 90 સેન્ટીમીટર સ્ક્વેર. શું કીધું છે? 90 સેન્ટીમીટર સ્ક્વેર. અને ક્ષેત્રફળ આપ્યું છે A બરાબર 90 સેન્ટીમીટર સ્ક્વેર. સેન્ટીમીટરમાં ચાલે નહીં, શું કહેવું પડે? મીટરમાં. તો 90 ગુણ્યા 10 ની માઈનસ 4 ઘાત થઈ જશે, મીટર સ્ક્વેર અહીંયા આવી જશે. તો શું મળી ગયું? ક્ષેત્રફળ મળી ગયું. બે પ્લેટ વચ્ચેનું અંતર 2.5 mm. તો તમને અંતર D આપણે શું કહીએ છીએ? અંતર D કેટલું આપ્યું છે તમને? 2.5 mm. mm માં ચાલે શું કહેવું પડે? મીટરમાં. તો 2.5 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત મીટર. કેપેસિટરને 400 વોલ્ટના સપ્લાય સાથે જોડ્યું છે. તો V બરાબર તમને શું આપ્યું છે? 400 વોલ્ટ. શું આપ્યું છે? 400 વોલ્ટના સપ્લાય સાથે જોડીને વિદ્યુત ભારિત કરવામાં આવે છે. તો પહેલું કીધું કેપેસિટર વડે કેટલી સ્થિત વિદ્યુત ઉર્જા સંગ્રહ થયેલ છે. શું કીધું છે? કેપેસિટર વડે કેટલી સ્થિત વિદ્યુત ઉર્જા સંગ્રહ થયેલી છે. હવે એ સંગ્રહ થયેલી શોધવા માટે આપણી પાસે સૂત્રો અલગ અલગ છે. 1/2 cv² છે, 1/2 qv છે, 1/2 q²/c છે. પરંતુ આ બધા સૂત્રો માટે તમને શું આપ્યું? v. શું આપ્યું છે? v. પરંતુ c તો આપેલો જ નથી. તો શું મેળવવું પડે? c મેળવવો પડશે. તો આપેલ કેપેસિટરનું કેપેસિટન્સ શું લઈએ છીએ? આપેલ કેપેસિટરનું કેપેસિટન્સ. તો કેપેસિટન્સ c બરાબર છે? c બરાબર a એપ્સિલોન 0 પણ શું થશે? d. શું આવશે? a એપ્સિલોન 0 d. હવે a ની કિંમત કેટલી છે આપણી પાસે? તો 90 ગુણ્યા 10 ની માઈનસ 4 ઘાત. 90 ગુણ્યા શું હશે? 10 ની માઈનસ 4 ઘાત. એપ્સિલોન ની કિંમત તમે જાણો છો, 8.85 ગુણ્યા 10 ની માઈનસ 12 ઘાત ભાગ્યા d ની કિંમત કેટલી છે આપણી પાસે? તો 2.5 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત. આ બધી કિંમત આપણી પાસે છે. ઓકે, હવે શું કરશું આપણે? કેલ્સી નો ઉપયોગ કરી લઈએ. કેલ્સી નો ઉપયોગ કરો, જવાબ કેટલો આવશે તમારા માટે? તે જવાબ આપણી પાસે આવશે 31.86 10 ની માઈનસ 12 ઘાત બરાબર ફેરાડ. આ કોની કિંમત આવી? c ની કિંમત. લખી શકાય 31.86 10 ની માઈનસ શું લખાય? પીકો ફેરાડે. 10 ની માઈનસ પીકો ફેરાડે પણ લખી શકાય. આ કોની કિંમત આવી? c ની કિંમત આવી. હવે આપણે આગળ સૂત્ર પર જઈએ તો કેપેસિટરમાં સંગ્રહ પામતી ઉર્જા શું જોઈએ છે? કેપેસિટરમાં સંગ્રહ પામતી ઉર્જા. તો શું લઈશું આપણે એકને? તો u બરાબર u e લઈ શકીએ 1/2 શું લઈશું એકને? 1/2 cv². શું આવશે? 1/2 cv² સૂત્ર છે આપણી પાસે. તો અહીંયા પણ જોવા જઈએ તો 1/2 નું 1/2 c ની કિંમત કેટલી મળી? તો 31.86 ગુણ્યા 10 ની માઈનસ 12 ઘાત. અને v ની કિંમત કેટલી છે? 400. કેટલી આપી તમને એ કરે? 400. તો એ મૂકી દઈશું આપણે. શું આવશે એ કરે? 400 ગુણ્યા 400. શું આવશે? 400 ગુણ્યા 400. તો આપણે એક જવાબમાં જોવા જઈએ તો શું જવાબ આવશે આપણા માટે? તમે કેલ્સી નો ઉપયોગ કરી શકો, કેલ્સી ના મોબાઈલ નો ઉપયોગ કરી શકો છો. તમે જવાબ જોવા જઈએ તો દેખો પહેલા અહીં જો અહીંયા કેટલા છે? 2 શૂન્ય. તો શું અહીંયા જશે? 10 ની માઈનસ 8 ઘાત. શું આવી જશે? 10 ની માઈનસ 8 ઘાત. એની વસ્તુ ક્લિયર થઈ છે. અહીંયા જોઈ શકાય છે 4 ગુણ્યા શું થશે? ઉપર કેટલા આવશે? 2. 4 દુ કેટલા થશે? 8. કેટલા થશે? 8. તો આપણે જવાબ લઈએ તો કે 8 ગુણ્યા 31.86. શું આવી? 31.86. જવાબ આવે 254.88. તો એ લખો શું લખાય? 2.5488 ગુણ્યા 10 ની માઈનસ કેટલી ઘાત આવશે? 6 ઘાત. શું આવશે? 6 ઘાત. ઊર્જાનો એકમ શું આવે? જૂલ. શું આવશે? જૂલ. ઓકે, લખો તે જે લખી શકાય 2.55. શું લખી શકાશે? 2.55 પણ લખી શકાય છે. તો 2.55 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત જૂલ. આ તમને શું મળી ગયું? u. શું મળી જાય છે? u મળે છે. તો ચલો આપણે લખી દઈશું. પછી આનો b વિભાગ આપણે જોઈએ.
ઓકે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. હવે આપણને મળી સ્થિતિ ઊર્જા, કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઊર્જા. હવે તમને કીધું છે એકમ કદ દીઠ સ્થિતિ ઊર્જા. શું કીધું છે? એકમ કદ દીઠ સ્થિતિ ઊર્જા. તો આપણે જોઈશું કેપેસિટરમાં એકમ કદ દીઠ સંગ્રહ પામતી ઊર્જા એટલે કે ઊર્જા ઘનતા. શું જોઈએ છે? ઊર્જા ઘનતા. શું લેવાશે? એકને સ્મોલ u. શું લેવાશે? સ્મોલ u લેવાય છે. તો શું આપણે આવશે એકને? તો આપણે શું કરશું? u by v. શું કરીએ છીએ? u by v. u ની કિંમત એ છે બરાબર, પણ v ની કિંમત શું લખશો? ad. શું આવશે? એકને ad. કેમ? આપણે v નથી આપ્યું. શું આપ્યું છે? a અને d આપ્યો છે. u ની કિંમત કેટલી છે? 2.55 × 10 - 6 ઘાત ભાગ્યા a ની કિંમત કેટલી છે આપણી પાસે? તો 90 × 10 - 4 ઘાત અને d ની કિંમત કેટલી છે આપણી પાસે? તો 2.5. કેટલું છે? 2.5 × 10 - 3 ઘાત. તો 2.55 ભાગ્યા જો અહીંથી શૂન્ય કાપી દે શું થશે એકને? તો એકને આવશે 9 બરાબર ગુણ્યા 2.5 કરું ગુણ્યા અહીં શું થશે? 10 - 6 ભાગ્યા 10 - 6 આવશે. બને શું થશે? કેન્સલ. આપણે આ હિસાબમાં 2.55 છે. શું છે આપણી પાસે? 2.55 છે. તો જવાબ કેટલો આપણી પાસે આવશે એકને? તો જવાબ તમારો આવશે 0.113. શું આવશે? 0.113. એકમ શું આવશે? જૂલ પર. શું આવશે? એકમ શું તો જૂલ, પણ શું આવશે? જૂલ પર મીટર ક્યુબ. શું આવશે? જૂલ પર મીટર ક્યુબ. આ તમને શું મળી ગયું? ઊર્જા ઘનતા. શું મળી જાય છે? ઊર્જા ઘનતા મળી જાય છે. પરંતુ એની સાથે એક બીજો પ્રશ્ન તમને પૂછેલો છે. શું પ્રશ્ન પૂછેલો છે? પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ ઊર્જાનું અને ઊર્જા ઘનતાનું શું કરો? સંબંધ. શું મેળવો? સંબંધ. હવે સંબંધ મેળવવાનો છે તો શું કરી શકાય? એનું ધ્યાન આપીશું એટલે ક્લિયર થઈ જશે. ચલો હવે આપણી પાસે ઊર્જા ઘનતા u બરાબર u upon શું હતું? v. u upon શું લખાય? ad. u ની કિંમત લખું 1/2 cv². શું લખું છું? 1/2 cv². આપણી પાસે સૂત્ર હતું જ 1/2 cv². નીચે શું આવશે? ad. હવે c અને આની કિંમતો મૂકી અહીંયા કરે તો c ની કિંમત મૂકું a epsilon 0 upon d. તો 1/2 a epsilon 0 upon શું લઉં છું? d બરાબર. અહીંયા શું આવશે? નીચે અહીંયા v² નું શું આવશે? v². સમજો. અને v બરાબર અહીંયા v બરાબર કે સૂત્ર છે ed. શું લઈશું અહીંયા ed? એ શું હશે? ed નો વર્ગ ભાગ્યા અહીંયા શું છે? ad. શું છે? ad. આ a શું થશે? કેન્સલ. d કે આવશે નીચે. તો 1/2 એપ્સિલોન નીચે શું આવશે? એકને d². અહીંયા જોવા દે e² * શું થશે? d² કેન્સલ. તો 1/2 એપ્સિલોન 0 * શું આવશે? e². તો શું સૂત્ર મળશે? 1/2 એપ્સિલોન 0 * e² મળે છે. જે આપણે સૂત્ર આગળ થિયરીમાં સાબિત કરી ચૂકેલા છીએ. બસ ફરીથી આપણે પૂછ્યું છે એટલે આપણે સાબિત કર્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ફટાફટ ગણી લઈશું પછી આપણે આગળના દાખલા તરફ વધીએ. ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. હવે આપણે સ્વાધ્યાયના 27માં દાખલો કયો વધે છે? 27માં દાખલા આગળ શું કહે છે? 4 માઇક્રોફેરાડેના એક કેપેસિટરને 200 વોલ્ટના સપ્લાય વડે વિદ્યુતભારિત કરવામાં આવે છે. પછી તેને સપ્લાયથી જુદું પાડીને બીજા વિદ્યુતભારિત ન હોય તેવા 2 માઇક્રોફેરાડેના કેપેસિટર સાથે જોડવામાં આવે છે. એ સમજીશું. શરૂઆતની અંદર તમને C1 આપી. C1 ની કિંમત કેટલી આપી છે? 4 માઇક્રોફેરાડે. એ સમયે વિદ્યુત સ્થિતિમાન કેટલું છે? V બરાબર 200 વોલ્ટ. આપણે તમને આપી દીધું. હવે આ સમય જોવા જઈએ તો પહેલું એક કામ કરીએ છીએ. પછી બીજો એક કેપેસિટર લે C2 બરાબર કેટલું લેશે? એકને 2 માઇક્રોફેરાડ. શું લે છે? 2 માઇક્રોફેરાડે. તો અહીંયા જોવા જઈએ તો C1 ની કિંમત 4 માઇક્રોફેરાડ ચાલે છે. શું લખવું પડે? 4 × 10 - 6 ઘાત ફેરાડે. એ શું આવશે? 2 × 10 - 6 ઘાત ફેરાડે. હવે આપણે એ જોવાનું છે જે ઊર્જા જે છે, શરૂઆતની ઊર્જા અને અંતિમ ઊર્જા જે છે એના વચ્ચેનો તફાવત પહેલા સમજી લઈએ. પહેલા પોઈન્ટને ક્લિયર કરીએ કે પહેલા મારી પાસે કેપેસિટર શું હતું? કેપેસિટર છે આ રીતે. એને હું આ બેટરી દ્વારા જોડું કરું છું. બેટરી દ્વારા જોડું છું. કેપેસિટર C1 છે, બેટરી કઈ છે? V છે. તો આના કારણે મળતું ઊર્જા તો કેપેસિટરમાં
પ્રારંભમાં સંગ્રહ પામતી ઊર્જા તો u બરાબર 1/2 શું આવશે cv². શું આવે cv²? અહીં કર દો એક અને i શું કરી દઉં છું i કેમ કે પ્રારંભિક લીધી છે તો ઇનિશિયલ એ શું કરી દઉં c1 તો 1/2 અહીં કર લેવું તો v1 શું લીધી છે આપણે v1 દર્શાવી દઈએ તો 1/2 c1 v1 c1 ની કિંમત કેટલી છે તો 4 × 10 ની -6 ઘાત 4 × 10 ની -6 ઘાત v1 ની કિંમત કેટલી છે 200 કેટલી છે 200 તો 200 ગુણ્યા શું કરી દઈએ 200 એ તમે જોઈ શકો છો બે બે શું કરીએ કેન્સલ અહીંયા કેટલા આવશે 100 2 0 2 0 થી કેન્સલ થઈ 10 ની માઈનસ કેટલી ઘાત આવશે 2 ઘાત અને 4 દુ કેટલા થશે 8 8 ગુણ્યા શું આવશે 10 ની -2 ઘાત 8 × 10 ની -2 ઘાત જૂલ આ તમને શું મળે છે પ્રારંભિક શું ઊર્જા મળે છે પ્રારંભિક ઊર્જા આપણી તમને મળી જાય છે પરંતુ અહીંયા જોવા જઈએ તો આપણે થોડું આગળ વધારીએ તો આ ઊર્જા તમને શું મળે છે પ્રારંભિક ઊર્જા મળે છે પરંતુ હવે હું શું કરું છું આ બેટરીને દૂર કરું શું કરું છું બેટરીને દૂર કરું અને C1 કેપેસિટરની સાથે C2 કેપેસિટર શું જોડું છું C2 કેપેસિટર જોડું છું તો હવે અહીંયા તને કેટલી ઊર્જા હશે એ મારે શોધવાનું છે તો હવે ઊર્જા કેટલી બની એ શોધવાનું છે અને એના પછી બંને વચ્ચેનો તફાવત શું મેળવવાનો છે બંને વચ્ચેનો તફાવત મેળવવાનો છે તો થોડી વસ્તુનું થોડું ધ્યાન આપજો ક્લિયર થઈ જશે કરે તો કેપેસિટરની પ્લેટ પર સંગ્રહ અથવા ઉદ્ભવતો વિદ્યુતભાર શું લઈએ છીએ વિદ્યુતભાર તો C બરાબર શું હતું Q/V તો Q બરાબર શું થાય CV થાય C ની કિંમત કેટલી છે શરૂઆતની અંદર 4 × 10 ની -6 ઘાત V ની કિંમત કેટલી છે આપણી પાસે 200 તો 4 દુ કેટલા થાય 8 × 10 ની -કેટલી ઘાત છે 4 ઘાત કિલો આ શરૂઆતનો વીજભાર કેવો છે શરૂઆતનો વીજભાર પરંતુ પછી હું શું કરું છું તો એક કેપેસિટરને શ્રેણીમાં સમજ જોડું છું શ્રેણીમાં વીજભાર કેવો રહેશે સમાન કેવો રહેશે સમાન એટલા માટે એ જોશું શરૂઆતની અંદર જે પ્લેટ લેવામાં આવી છે 2 માઇક્રોફેરાડ જે કેપેસિટરની પ્લેટ લેવામાં આવી છે એના પર કોઈ વીજભાર છે નહીં એટલે કે ધ્યાન રાખજો કે C1 સાથે C2 કેપેસિટરને જોડતા તેનો વિદ્યુત સ્થિતિમાન શું થશે વિદ્યુત સ્થિતિમાન લઈએ તો વિદ્યુત સ્થિતિમાન માટે શું થાય C બરાબર ધ્યાન આપીશું C બરાબર શું હતું Q/V તો V બરાબર શું થશે Q/C થશે Q/C તો Q ની અંદર જોવા જઈએ તો C1 ઉપરનો વીજભાર અને C2 ઉપરનો વીજભાર તમે જોઈ શકો છો C1 ઉપરનો વીજભાર તમને કેટલો મળે Q1 કેટલો મળે છે Q1 પરંતુ C2 ઉપર જે વીજભાર જે છે Q2 એ Q2 શરૂઆતનો કેવો છે 0 કેવો હતો 0 એટલે કે Q વીજભાર લઈએ તો Q1 વત્તા શું થશે Q2 એ જે શું થશે C1 વત્તા C2 Q1 ની કિંમત કેટલી છે 8 × 10 ની -4 ઘાત અને Q2 ની કિંમત શું છે 0 એ રીતે C1 ની કિંમત જો C1 ની કિંમત કેટલી છે 4 માઇક્રોફેરાડે તો શું લખશો 4 માઇક્રોફેરાડે વત્તા અહીંયા કને 2 માઇક્રોફેરાડે બે કિંમતો છે 8 × 10 ની -6 ઘાત 4 ને 2 કેટલા થાય 6 × 10 ની કેટલી ઘાત આવશે 6 ઘાત આવશે કે નહીં આવે ઓકે અહીં પણ જોવા જઈએ તો અહીંયા શું છે 10 ની -4 ઘાત છે આ ઉપર જે માઈનસ કે થશે પ્લસ થઈ જશે અને 8/6 એટલે કેટલા આવશે 4/3 કેટલા આવશે 4/3 ગુણ્યા 10 ની 2 ઘાત બરાબર 400/3 વોલ્ટ એટલે કે અહીંયા જો લેવા જઈએ તો ડીઝલ કેપેસિટર જ્યારે જોડવામાં આવે છે ત્યારે વિદ્યુત સ્થિતિમાન કેટલો મળે છે V2 બરાબર 400/3 વોલ્ટ હજુ પ્રશ્ન પૂરો થયો નથી અહીંયા જોવા જઈએ તો કેમ આ વોલ્ટેજ શોધવો પડે કેમ અહીંયા કને કેપેસિટર જોડવામાં આવ્યું ત્યારે આ કેપેસિટરને આ કેપેસિટરના કારણે કેટલું વિદ્યુત સ્થિતિમાન મળે છે એ આપણે શોધવાનું હતું તો V2 બરાબર શું મળશે 400/3 ચલો ફટાફટ લખી દઈશું પછી જો આપણે જવાબ આગળ જોવાનો છે જોઈએ ઓકે વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું છે હજુ આપણને પ્રારંભિક ઊર્જા મળી છે અને વિદ્યુત સ્થિતિમાન મળ્યો છે હવે આપણે શોધી શકીએ
કેપેસિટરમાં અંતિમ સ્થિતિ ઊર્જા શું લઈશું અંતિમ સ્થિતિ ઊર્જા તો UF બરાબર 1/2 C V2 સ્ક્વેર તો 1/2 શું આવશે C C ની કિંમત કેટલી છે મારી પાસે C1 C2 ઇન્ટુ થશે V2 સ્ક્વેર 1/2 C1 C2 ની કિંમત કેટલી છે મારી પાસે તો 6 માઇક્રોફેરાડ એટલે 6 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત V2 ની કિંમત કેટલી મળી મને 400 ભાગ્યા 3 ગુણ્યા શું આવશે 400 ભાગ્યા 3 એ શું આવશે 3 દુ 6 10 ની માઈનસ 6 માંથી બાદ કરી શું આવશે 10 ની માઈનસ 2 ઘાત એકમ જોવા જઈએ 4 દુ દેખો 2 દુ 4 ચોકું ચોકું શું થશે 16 ભાગ્યા કેટલા આવશે 3 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત આવશે આપણી પાસે તો અહીં તમને શું મળે જૂલ ઉષ્મા મળી જાય પ્રારંભિક હવે આપણો પ્રશ્ન એવો હતો કે વેવ પામતી ઊર્જા કેટલી આની અંદર કેટલી ઊર્જા વેવ પામે એટલે કે નષ્ટ પામે છે એ આપણે જોવાનું છે તો એ ધ્યાન આપીશું કે કેપેસિટરના જોડાણને લીધે વેવ પામતી ઊર્જા તો ડેલ્ટા U બરાબર UI માઈનસ શું લેશો UF કેમ અહીંયા વેવ પામે છે એટલે કે ખરાબ થાય છે કે ઊર્જા નષ્ટ પામે છે એટલા માટે પ્રારંભિકમાંથી શું કરશો અંતિમ પ્રારંભિકનો જવાબ કેટલો આવ્યો 8 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત ઓછા અંતિમનો કેટલો આવ્યો 16 ભાગ્યા 3 કેટલો આવ્યો છે 16 ભાગ્યા 3 ગુણ્યા 10 ની માઈનસ કેટલી ઘાત આવશે 2 ઘાત 10 ની માઈનસ 2 કોમન લે 8 ઓછા 16 ભાગ્યા 3 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત 8 તરીકે થશે 24 24 ઓછા 16 ભાગ્યા કેટલા આવશે 3 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત 24 નો 16 એટલે કેટલા થશે 8 8 ભાગ્યા 3 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત એ શું થશે આપણા માટે 3 નું 6 એટલે કે 2.67 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત જૂલ તો કેટલી ઊર્જા વેવ પામશે જો કેપેસિટર જુઓ તો 2.67 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત જૂલ શું આવે છે ઊર્જા વેવ પામે છે ઓકે વિદ્યાર્થી મિત્રો તો અગત્યનો પ્રશ્નમાંથી એક કહી શકાય પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી પ્રશ્નમાંથી એક છે તો ધ્યાન રાખીશું ઓકે ચલો બરાબર લખી દો પછી આપણે આગળ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ હવે નેક્સ્ટ પ્રશ્ન છે તમારા માટે દર્શાવો કે સમાંતર પ્લેટ કેપેસિટરની દરેક પ્લેટ પર લાગતા બળનું માન કે આપણે સમાંતર પ્લેટ લઈએ એના પર લાગતું બળનું માન F બરાબર 1/2 QE શું છે QE જ્યાં Q કેપેસિટરની પ્લેટ પરનો વીજભાર અને E શું છે કેપેસિટરની બે પ્લેટો વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર શું છે વિદ્યુત ક્ષેત્ર તો બે વસ્તુનું થોડું ધ્યાનમાં રાખવાનું છે એક અહીંયા આપણે દાખલો ગણવાનો છે એ બીજું પૂછ્યું છે અહીં અવયવ 1/2 કેવી રીતે આવે છે તે સમજાવો બરાબર એ પણ આપણે ધ્યાનથી સમજીશું ઓકે અહીંયા કને થોડી વસ્તુ પર સમજીએ આપણે તો એ મિત્રો થોડું ધ્યાન અહીં આપીશું પ્રશ્ન સિમ્પલ જ છે પણ થોડું સમજવા જેવું છે ધારો કે કેપેસિટરની પ્લેટોનું ક્ષેત્રફળ કેપેસિટરની પ્લેટોનું ક્ષેત્રફળ કેટલું છે a અને તેની પૃષ્ઠ વીજભાર ઘનતા સિગ્મા છે શું છે સિગ્મા છે આથી કેપેસિટરની પ્લેટ પરનો વીજભાર કેપેસિટરની પ્લેટ પરનો વીજભાર આપણી પાસે q હોય શું હોય q હોય તો શું બનશે કને સિગ્મા બરાબર q a થાય a ને ક્યાં લઈ જઈએ ઉપર તો q બરાબર શું થશે સિગ્મા * a તથા કેપેસિટરની બે પ્લેટો
વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર. તો સૂત્ર શું છે? E બરાબર સિગ્મા અપોન એપ્સિલોન 0. આપણે આટલી વસ્તુ મેળવી ચૂકેલા હતા એટલે વસ્તુનું ધ્યાન રાખીશું. Q બરાબર શું થશે? સિગ્મા ઇન્ટુ A. D બરાબર શું થશે? સિગ્મા અપોન એપ્સિલોન 0. આપણે બે વસ્તુ મળે છે. હવે ધારો કે કેપેસિટરની પ્લેટો પર રહેલા વીજભારને ડેલ્ટા x જેટલું સ્થાનાંતર કરાવવા માટે કરવું પડતું કાર્ય. શું લઈએ છીએ? કરવું પડતું કાર્ય. તો કરવું પડતું કાર્ય શું થશે? W. શું લઈશું આપણે? W બરાબર શું થશે? તો F ડેલ્ટા x શું આવશે? F ડેલ્ટા x તથા થયેલ કાર્ય સ્થિતિ ઊર્જા રૂપે શું પામે છે? સંગ્રહ પામે છે. માટે આપણે શું લઈ શકાય? કને W બરાબર U. શું લેશો? W બરાબર U. હવે W ની કિંમત શું થશે? કને થોડું ધ્યાન આપીશું. W એટલે આપણા માટે શું છે? તો F ડેલ્ટા x કેટલું છે? F ડેલ્ટા x. અને U એટલે શું લેશું? કને તો U એટલે થોડું ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. U એટલે આપણે લેશું ઊર્જા ઘનતા ગુણ્યા શું લઈશું? કદ. શું લઈશું? કદ. હવે F ડેલ્ટા x ને રાખ્યો. ઊર્જા ઘનતાનું સૂત્ર શું રાખ્યું આપણે? 1/2 એપ્સિલોન 0 e સ્ક્વેર. અને અહીં કણ જોવા જઈએ તો કદ એ શું આવશે? ક્ષેત્રફળ a છે ઇન્ટુ શું લઈએ? ડેલ્ટા x. a ઇન્ટુ શું આવશે? ડેલ્ટા x આપણી પાસે આવશે. હવે અહીંયાથી ડેલ્ટા x એટલે શું થશે? કેન્સલ. તો f બરાબર 1/2 એપ્સિલોન 0 e સ્ક્વેર ઇન્ટુ શું આવશે? a. કેમ? સ્થાનાંતર ડેલ્ટા x છે, ક્ષેત્રફળ a છે, એટલે કદ શું બનશે? a ઇન્ટુ ડેલ્ટા x. ડેલ્ટા x એટલે શું થશે? કેન્સલ. તો f બરાબર, હવે દેખો f અહીં શું કરું છું? 1/2 એપ્સિલોન 0 ઇન્ટુ e બરાબર, અને શું કરું? e ઇન્ટુ a. બે અલગ અલગ કરી નાખું છું. 1/2 એપ્સિલોન 0 e ઇન્ટુ શું કરું છું? e ઇન્ટુ a કરી નાખું છું. હવે આપણે જોઈ શકો છો અહીંયા કણ જુઓ, આ જે સૂત્ર હતું એમાં એપ્સિલોન 0 ક્યાં લીધું? ઉપર. ક્યાં લીધું છે? ઉપર. તો સિગ્મા બરાબર શું બનશે? એપ્સિલોન 0 ઇન્ટુ e બનશે. તો આ કિંમત અહીંયા મૂકી દો તો શું થશે? 1/2 સિગ્મા ઇન્ટુ a ઇન્ટુ a. તો 1/2 સિગ્મા ઇન્ટુ a જોડે લાવો એ લખું. ચલો સિગ્મા ઇન્ટુ a શું થશે? q. શું થશે? q. તો શું આવશે? 1/2 q ઇન્ટુ a. શું આવશે? q ઇન્ટુ a. તો જવાબ શું મળી ગયો? f બરાબર 1/2 q ઇન્ટુ e. બરાબર, આપણે જે સાબિત કરવાનું તો એ જ વસ્તુ આપણને મળી જાય છે. પરંતુ પ્રશ્ન છે કે 1/2 કેમ આવે? 1/2 કેમ આવે એને થોડું સમજી લઈએ આપણે થોડું વિદ્યાર્થી મિત્રો. હવે ધારો કે આપણે પ્લેટ લઈએ, કેપેસિટરની આ રીતે પ્લેટ લઈએ સમાંતર. તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ ક્યાં પર? અંદરના ભાગમાં. કઈ જગ્યાએ મળે છે? અંદરના ભાગમાં. પરંતુ બહારની બાજુ અને આ બહારની બાજુ એનું મૂલ્ય આપણે શું લઈએ છીએ? 0. કુલ ધારો કે આવ્યું 1 હોય, આ 1 હોય, બરાબર. કુલ કેટલું હોય? 1 1 હોય. તો આ જોવા જઈએ તો કુલ 1 1 લઈએ તો 1 વત્તા 1 કેટલું થાય? 2 થાય. પરંતુ જોવા જઈએ તો ઉપરનો અડધો ભાગ અને નીચેનો અડધો ભાગ શું થઈ જાય? દૂર. એટલે ભાગે કેટલા થઈ જાય? 2. તો કેટલા વધે છે? 1 વધે છે. એટલે કે આનો અડધો ભાગ દૂર ને આનો અડધો ભાગ દૂર થઈ જાય છે. એટલા માટે આપણે શું કરીએ છીએ? 1/2. શું કરીએ છીએ? 1/2. એટલે કે આપણે માત્ર અંદરના ભાગના વિદ્યુત ક્ષેત્રની ચર્ચા કરીએ છીએ, બહારના ભાગના વિદ્યુત ક્ષેત્રની ગણતરીમાં લેતા નથી. એટલા માટે તમને f બરાબર શું મળે છે? 1/2. શું મળે છે? 1/2. એટલે કે વિદ્યુત ક્ષેત્ર અડધા ભાગનું શું હોય છે? અડધા ભાગનું હોવાના કારણ. ઓકે, ચલો બરાબર લખી દઈશું, પછી આપણે આગળ વધીએ. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. એક્ઝામ્પલ નંબર 33 પર જઈએ છીએ. તો ડાઇલેક્ટ્રિક અચળાંક 3 કેટલું છે? 3 ધરાવતા, એટલે કે k બરાબર કેટલું છે? 3. અને ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ લગભગ 10⁷ વોલ્ટ પર મીટર. તમને શું આપ્યું છે? ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ આપી છે, બરાબર. અહીંયા કને તમને વોલ્ટેજ આપે છે, સમજવાનું.
ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ આપણે જોઈ શક્યા હતા ખબર છે એકમ E/d હોય તો બરાબર એના માટે શું આવશે એકને 10⁷ વોલ્ટ પર મીટર છે ધરાવતા દ્રવ્યની મદદથી 1 કિલો વોલ્ટ રેટિંગ ધરાવતા એક સમાંતર પ્લેટ કેપેસિટર છે તમને V આપ્યું છે કેટલું આપ્યું છે 1 કિલો વોલ્ટ એટલે કે 1000 વોલ્ટ તમને આપ્યું છે રેટિંગ ધરાવતા એક સમાંતર પ્લેટ કેપેસિટરની રચના કરવાની છે તો સલામતી માટે ડાયરેક્ટ સેન્સર 10% કરતા ક્ષેત્ર કદી વધે નહીં તે રીતે ઈચ્છનીય રીતે છે તો આપણે જે છે મહત્તમ જે સ્વીકાર્ય જે વિદ્યુત ક્ષેત્ર છે સમજો એ શું છે મહત્તમ સ્વીકાર્ય વિદ્યુત ક્ષેત્ર ડાયરેક્ટ સેન્સર એટલે શું કે એક પ્રકારનું વિદ્યુત ક્ષેત્ર છે બરાબર તો E ની કિંમત તમને શું મળશે એકમ તો પૂરેપૂરું કેટલું છે 10⁷ પણ એના કેટલા 10% 10 ભાગ્યા કેટલા આવશે 100 અને જવાબ આવશે 10⁶ વોલ્ટ પર મીટર વિદ્યુત ક્ષેત્ર કેટલું છે 10⁶ વોલ્ટ મીટર કદી વધે નહીં તે ઈચ્છે છે 50 પીકોફેરાડે કેપેસિટર માટે પ્લેટનું લઘુત્તમ ક્ષેત્રફળ કેટલું તો C બરાબર આપ્યું છે 50 પીકોફેરાડે શું આપ્યું છે 50 પીકોફેરાડે તમારે આ કિંમતનો ઉપયોગ કરીને ગણવાનું છે તો તમારે શું જોવે છે C ના આધારે ક્ષેત્રફળ A શું જોવે છે ક્ષેત્રફળ તમારે A મેળવવાનું છે તો કઈ રીતે મેળવી શકાય ચલો સમજી જો ધ્યાન આપીશું એ હવે તમને અંતર આપ્યું છે ખરી બે વચ્ચેનું અંતર ના અંતર આપેલું છે નહીં પહેલા કામ શું કરવું પડશે અંતર શું શોધવું પડશે અંતર તો એ ધ્યાન આપીશું કે બે પ્લેટો વચ્ચેનું અંતર d હોય શું હોય તો d હોય તો આપણી પાસે સૂત્ર છે કે E બરાબર v/d તો ઇમ્પ્લાઇઝ d બરાબર શું થશે v/e v ની કિંમત કેટલી છે આપણી પાસે 1000 કેટલી છે 1000 અહીંયા કાલે E ની કિંમત કેટલી છે આપણી પાસે મળી 10⁶ બરાબર અહીંયા લખો 10 ની શું ઘાત દેખી શકાય 3 ઘાત જવાબ શું મળશે એક 10⁻³ મીટર તો અહીંયા કને જોવા જઈએ d ની કિંમત કેટલી મળશે આ d ની કિંમત કેટલી મળી 10⁻³ મીટર મળે છે હવે ડાઇલેક્ટ્રિક અચળાંક ધરાવતા કેપેસિટરનું કેપેસિટન્સ તો અહીંયા એક માધ્યમ છે શું છે માધ્યમ એટલે C બરાબર A એપ્સિલોન/d એપ્સિલોન 0 આવશે નહીં કેમ અહીંયા કને એપ્સિલોન 0 લઈએ તો શૂન્ય અવકાશ થાય એપ્સિલોન 0 શું માધ્યમ થાય એટલા માટે શું લખી શકાય k બરાબર થશે શું તો એપ્સિલોન 0 તો એપ્સિલોન બરાબર શું થશે એપ્સિલોન 0 * k આ કિંમત અહીં મૂકી દો A એપ્સિલોન 0 * k અપોન શું થશે d મારે જરૂર છે ની છે કને A ની તો શું કરીએ C * d d ને ક્યાં લઈ જઈએ ઉપર એપ્સિલોન 0 નીચે k અહીંયા કન જોવા જઈએ તો સામે શું મળશે તમને A હવે A ની કિંમત નો જોઈએ C ની કિંમત કેટલી છે મારી પાસે તો C ની કિંમત છે 50 પીકોફેરાડે એટલે 50 * 10⁻12 ફેરાડે પર લખી શકાય તો લખી દઈએ કને કે 50 * 10⁻12 અહીં કન d ની કિંમત કેટલી મળી કને 10⁻³ એપ્સિલોન 0 ની કિંમત 8.85 * 10⁻12 અહીંયા કને k ની કિંમત કેટલી છે 3 કેટલી છે 3 તો જો 10⁻12 કેન્સલ 50 ભાગ્યા 8.85 ભાગ્યા 3 કરીએ તો જવાબ અહીંયા આવે છે આપણી પાસે 1.3 કેટલું આવે છે 1.3 ગુણ્યા 10⁻³ મીટર લખો તો શું લખી શકાય અહીંયા કને 13 * 10⁻⁴ મીટર અને વધારે લખવું હોય તો 13 સેન્ટીમીટર સ્ક્વેર શું લખી શકાય 13 સેન્ટીમીટર સ્ક્વેર તમને મળે છે તો અહીંયા જે પ્લેટ જે છે પ્લેટનું ક્ષેત્રફળ A બરાબર કેટલું હશે તો 13 સેન્ટીમીટર સ્ક્વેર અથવા 1.3 * 10⁻³ મીટર સ્ક્વેર ઓકે આ બંને જવાબ તમારે કેવા પડે છે સાચા કેવા પડે છે સાચા ચલો ફટાફટ લખી દઈશું પછી આપણે આગળ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું હશે તમારે તો આપણે અત્યારે આટલા સુધી રાખીએ છીએ મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા દાખલા સાથે થેન્ક યુ વેરી મચ